नमस्ते विद्यार्थी मित्रों, धोरण 7 विषय विज्ञान प्रकरण 4 उष्मा पार्ट 1। प्रकरण 3 में तमे शिख्या के ऊनना कपड़ा प्राणियोंनी रुवाटीमांथी बनावामां आवे छे। तमे ए पण जाणो छो के सूतराउ कपड़ा वनस्पतिना रेसाओमांथी बने छे। शियाळानी ऋतुमां ज्यारे बहार खूब ज ठंडी होय त्यारे आपणे ऊनना कपड़ा पहेरीए छीए। ऊनना कपड़ा अपना शरीर ने हूंफाड़ू राखे छे। जयरे गर्मी ऋतु हलवा रंगना सूतराव वस्त्रों पहरता आपणुं शरीर ठंडक अनुभवे छे। गर्मी में आपणे सूतराव वस्त्रों पहरीए तो ठंडक लागे छे। चोक्कस ऋतु में खास प्रकारना वस्त्रों ज शा माटे अनुकूल आवे छे ते बाबतनी नवाई तमने जरूर लागती हशे, खरुं ने? तो शियाळानी ऋतु में घरनी अंदरना भाग में ठंडी लागे छे, परंतु घरनी बहार सूर्यना तड़कामा आवता हूंफनो अनुभव थाय छे। उनाळानी ऋतुमा घरनी अंदरना भागमा पण आपणे गरमी अनुभवीए छीए। आवुं शा माटे? कोई पदार्थ ठंडो छे के गरम ते आपणे केवी रीते जाणी शकीए? वळी कोई पदार्थ केटलो ठंडो छे के केटलो गरम छे ते शोधवा माटे आपणे शुं करवुं जोईए? आपणे आ प्रकरणमां आवा केटलाक प्रश्नोना जवाब मेळववा प्रयत्न करीशुं। तो 4.1 ठंडु अने गरम। रोजबरोजना जीवन में आपणे संख्याबंध पदार्थोना संपर्क में आवीए छीए, तेमाना केटलाक पदार्थो गरम जणाय छे अने केटलाक पदार्थो ठंडा अनुभवाय छे। तरत ज बनावीने कपमां काढेली चा गरम होय छे, परंतु बरफ तो ठंडो ज होय छे, खरुं ने? तो कोष्टक 4.1 मां सामान्य रीते वपराता आवा केटलाक पदार्थोनी सूची बनावी छे। तमे तमारा अनुभव परथी आमाना कया पदार्थो गरम के ठंडा छे ते वडे निशानी वडे नक्की करो। अतिशय गरम पदार्थो सीधा ज अड़कता नहीं। ज्यारे तमे सड़कती मणबत्ती के गरम स्टोवनो एटले के गेसनो उपयोग करो त्यारे दाजी न जवाय तेनी खास काळजी राखजो। हो, हवे आपणे कोष्टक पूर्ण करिए। पहेलू छे आइसक्रीम ठंडा अतिशय ठंडा हूंफाड़ा के गरम, तो आइसक्रीम हमेशा ठंडी होय। चाना कप में राखेली चमची, हवे चानो कप गरम छे केम के कप में रहेली चा गरम छे, तो तेमा रहेली चमची पण हूंफाड़ी के गरम थई हशे। फ्रूट ज्यूस तो ते ठंडो छे, एने गरम करवामां आवतो नथी। तड़वानी कढ़ाईनो हाथो, तो तड़वानी कढ़ाईनो हाथो एबोनाइटनो बनेलो होय छे, ते एबोनाइट ते धातुमांथी बनावामां आवे छे, एटले के ते उष्मानो अवाहक छे, तो ते ठंडो हशे, ते गरम हशे नहीं। जे काळा कलरनो हाथो आवे छे ते आपणे जोयुं के केटलाक पदार्थो ठंडा होय छे ज्यारे केटलाक पदार्थो गरम होय छे। वळी आपणने ए पण खबर छे के कयो पदार्थ बीजा पदार्थ करता वधु ठंडो के गरम छे, कयो पदार्थ बीजा पदार्थ करता गरम छे ते तमे केवी रीते नक्की करशो? तो सामान्य रीते आपणे पदार्थ साथेना स्पर्श द्वारा आ माहिती मेळवीए छीए। स्पर्श करीए तो आपणने माहिती मळे छे, परंतु शुं आपणा स्पर्श वडे थतो अनुभव विश्वसनीय होय छे खरो? तो चालो आपणे शोधी काढीए। प्रवृत्ति 4.1 ત્રણ મોટા પ્યાલા લો, તેના પર એ બી તથા સી એમ લેબલ લગાડો। હવે ગરમ પાણી એટલું બધું ગરમ ન લેવું કે જેથી તમારો હાથ દાજી જાય, સનેવું લેવું કે થોડું ગરમ ઠંડું એવું લેવું। અહીં એ બી સી ત્રણ મોટા પ્યાલા છે, તેના પર નામ આપેલા છે, આપો। પ્યાલા એમાં ઠંડુ પાણી અને પ્યાલા બીમાં ગરમ પાણી ભરો। હવે પ્યાલા સીમાં અડધું ગરમ તથા અડધા ઠંડા પાણીનું મિશ્રણ ભરો। હવે તમારો ડાબો હાથ પ્યાલા એમાંના પાણીમાં અને જમણો હાથ પ્યાલા બીના પાણીમાં ડૂબાડો। ત્યારબાદ 2-3 મિનિટ પછી તમારા બંને હાથ એકસાથે પ્યાલા સીના પાણીમાં ડૂબાડો। આકૃતિ 4.1 આપણે જોઈ તે પ્રમાણે શું બંને હાથ સમાન અનુભવ કરે છે? તો બુજો કહે, મારો ડાબો હાથ કહે છે કે પ્યાલા સીમાનું પાણી ગરમ છે, જ્યારે જમણો હાથ એવું કહે છે કે તે જ પાણી ઠંડુ છે, હવે મારે અનુમાન શું કરવું? તો બુજાની મૂંઝવણ માત્ર દર્શાવે છે
કે માત્ર સ્પર્શ વડે પદાર્થના ઠંડા કે ગરમ હોવાનું અનુમાન આપણને છેતરામનું સાબિત થાય છે. તો પદાર્થ કેટલો ગરમ છે કે કેટલો ઠંડો તે આપણે કેવી રીતે શોધી શકીએ? તો પદાર્થના ગરમ કે ઠંડા હોવાનું પ્રમાણભૂત માપન તાપમાન તરીકે ઓળખાય છે, તેને તાપમાન કહે છે. આ થઈ તાપમાનની વ્યાખ્યા. તો પદાર્થની ઠંડાપણા કે ગરમ પદાર્થપણાની સ્થિતિ દર્શાવતા માપનને તાપમાન કહે છે. તાપમાનનું માપન કરતા સાધનને થર્મોમીટર કહે છે. તાપમાનનું માપન કરતા સાધનને થર્મોમીટર કહે છે. હવે તાપમાનનું માપન, તમે થર્મોમીટર જોયું છે? યાદ કરો કે જ્યારે તમારા કુટુંબમાંથી કોઈને તાવ આવ્યો હોય ત્યારે તેમના શરીરનું તાપમાન માપવા માટે થર્મોમીટર વાપર્યું હોય તે. જે થર્મોમીટર વડે આપણા શરીરનું તાપમાન માપવામાં આવે છે તેને ક્લિનિક થર્મોમીટર કહે છે. ડૉક્ટર અથવા નર્સ આપણા શરીરનું જે તાપમાન માપે છે તે ક્લિનિક થર્મોમીટર વડે માપવામાં આવે છે, અથવા તેને તબીબી થર્મોમીટર પણ કહે છે. ક્લિનિક થર્મોમીટર તમારી પાસે જો ન હોય તો તમારા મિત્ર કે પાડોશી પાસેથી લઈને જુઓ. તેને તમારા હાથમાં કાળજીપૂર્વક રાખીને તેનું ધ્યાનથી નિરીક્ષણ કરો. મિત્ર કે પાડોશી પાસે ના હોય તો તમે જ્યારે દવાખાને જાઓ ડૉક્ટર પાસે ત્યારે તમે જોજો. આકૃતિ 4.2માં ક્લિનિક થર્મોમીટર દર્શાવ્યું છે. આ ક્લિનિક થર્મોમીટરનું ચિત્ર છે. સમાન જાડાઈવાળી પાતળી સાંકડી કાચની નળીના એક છેડા પર નળીને અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. અંદરના ભાગે આ બલ્બમાં મર્ક્યુરી એટલે કે પારો ભરેલો હોય છે. તો અંદર ફૂલેલી રચનામાં શું ભરેલું હોય છે? મર્ક્યુરી એટલે કે પારો. બલ્બની બહારના ભાગમાં મર્ક્યુરીનો પાતળો દોરા જેવો ભાગ દેખાય છે. જો તમને મર્ક્યુરીનો દોરો ન દેખાય તો થર્મોમીટરને બંને હાથમાં પકડીને ધીરે ધીરે દેખાય નહીં ત્યાં સુધી સહેજ ગોળ ફેરવો, ત્યારે તમને અંદર દોરો દેખાશે. વળી થર્મોમીટરની સપાટી પરનું અંકન પણ સ્પષ્ટ નજરે પડશે. આ અંકનના સેલ્સિયસ માપક્રમમાં હોય છે. આ અંકન કયા માપક્રમમાં હોય છે? થર્મોમીટરમાં સેલ્સિયસ માપક્રમમાં, જેને અંશ સેલ્સિયસ આ ટપકું છે એને અંશ અને સી એટલે કે સેલ્સિયસ વડે દર્શાવાય છે. બુજોને નવાઈ એ લાગી કે આકૃતિ 4.2માં દર્શાવેલા બે માપક્રમમાંથી કયા માપક્રમનું વાંચન કરવું? કેમ કે આકૃતિમાં તમે ચિત્રમાં જોઈ શકશો, તમારી પાસે પુસ્તક હોય તો તેમાં બી 8, 10, 36, 37 એટલે 36, 38 એવું બંને ઉપર 36, 38 લખ્યું છે, નીચે 8 અને 10 ને એવું લખ્યું છે. તો બંનેમાંથી કયા માપક્રમનું વાંચન કરવું? તો પહેલીએ જણાવ્યું કે ભારતમાં સેલ્સિયસ માપક્રમને સ્વીકારવામાં આવ્યો છે, માટે આપણે સેલ્સિયસ માપક્રમનો જ ઉપયોગ કરવો જોઈએ. બીજો માપક્રમ જે 94 થી 108 છે તેને ફેરનહીટ માપક્રમ કહે છે. તો 94 થી 108 જે માપક્રમ છે તેને ફેરનહીટ એટલે અંશ ફેરનહીટ કહે છે. તે એફ વડે દર્શાવાય છે, જે અગાઉના સમયમાં વપરાતો હતો. ક્લિનિક થર્મોમીટર 35° સેલ્સિયસથી 42° સુધીનું જ તાપમાન માપી શકે છે. એટલે દવાખાનમાં જે તાપમાન માપવાનું હોય છે તે 35° સેલ્સિયસથી 42° સેલ્સિયસ સુધીનું જ તાપમાન માપી શકે છે. પ્રવૃત્તિ 4.2 થર્મોમીટરનું વાંચન. ચાલો આપણે જોઈએ કે થર્મોમીટરના માપક્રમનું વાંચન કેવી રીતે કરવું. સૌપ્રથમ પાસ પાસે આવેલા બે મોટા અંકન વચ્ચેના તાપમાનનો તફાવત કેટલો છે તે નોંધી લો. વળી તેમની વચ્ચેના ભાગમાં કુલ વિભાગો કેટલા છે નાના અંકન વડે દર્શાવેલા તેની પણ નોંધ કરો. ધારો કે બે મોટા અંકનો વચ્ચેનો તફાવત 1° અથવા ડિગ્રી છે અને બે મોટા અંકનો વચ્ચેનો કુલ નાના વિભાગની સંખ્યા 5 હોય તો નાના વિભાગના મૂલ્યનું વાંચન 1/5 એટલે કે 1/5 એટલે કે 0.2° કરી શકાય. બરાબર. થર્મોમીટરને જંતુનાશક એટલે કે એન્ટીસેપ્ટિક પ્રવાહી વડે બરાબર સાફ કરી લો. તેને તમારા હાથમાં મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેથી થોડા ઝાટકા આપો. આ ઝાટકાને કારણે થર્મોમીટરની નળીમાં રહેલ મર્ક્યુરી એટલે કે પારો નીચે ઉતરી જશે. મર્ક્યુરીના દોરાનો છેડો 35° સેલ્સિયસથી
नीचे छे तेने खात्री करो। हवे थर्मोमीटर ना मर्क्यूरी वाला छेड़ा ने मोमा मुकीने तमारी जीभनी नीचे रहे तेम एकाद मिनिट राखो। त्यारबाद तेने बहार काढ़ीने स्केल एटले मापक्रम परनु तमारु तापमान वांचो। तमे तमा आ सेल्सियस एकम मा तमारा शरीरनु तापमान माप वांचो। तमे तमारा शरीरनु तापमान केटलू छे ते नोध्यू खरू ने। मानव शरीरनु सामान्य तापमान 37.5 सेल्सियस होय छे। सामान्य तापमान खास नोंध करो के तापमान तेना एकम साथे ज दर्शावाय छे, एटले के एकम सेल्सियस छे तेना वडे ज दर्शावाय छे, ते याद राखवानुं छे। पहेलीए तेना शरीरनु तापमान माप्युं, तेने चिंता थवा लागी के तेना शरीरनु तापमान 37.5 सेल्सियस जेटलुं चोक्कस नथी। अहीं क्लिनिक थर्मोमीटरनुं अवलोकन लेवानी साची रीत दर्शावी छे। શું દરેક વ્યક્તિના શરીરનું તાપમાન બરાબર 37.5 જેટલું છે ખરું? તો સ્વસ્થ વ્યક્તિનું હોઈ શકે, બધાનું હોઈ શકે નહીં। દરેક વ્યક્તિના શરીરનું તાપમાન બરાબર 37.5 સેલ્સિયસ ન પણ હોઈ શકે। શરીરનું તાપમાન 37.5 સેલ્સિયસ કરતાં સહેજ વધુ કે ઓછું પણ હોય। વાસ્તવમાં જેને આપણે શરીરનું તાપ સામાન્ય તાપમાન 37.5 સેલ્સિયસ કહીએ છીએ તે ઘણી મોટી સંખ્યાના તંદુરસ્ત વ્યક્તિઓના શરીરના તાપમાનોનું સરેરાશ મૂલ્ય છે। ક્લિનિક થર્મોમીટરની રચના માત્ર માનવ શરીરના તાપમાન માટે માપના માપન માટે જ કરેલી છે। એ ખાલી માનવ શરીરના તાપમાનનું માપન જ કરી શકાય છે ક્લિનિક થર્મોમીટરથી। સામાન્ય રીતે માનવ શરીરનું તાપમાન 35 સેલ્સિયસથી નીચે કે 42 સેલ્સિયસથી ઉપર જતું નથી, માટે ક્લિનિક થર્મોમીટરનો માપક્રમ 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસનો હોય છે। બુજોને તોફાની વિચાર આવ્યો કે લાવ તો ક્લિનિક થર્મોમીટર વડે ગરમ દૂધનું તાપમાન માપું, પરંતુ પહેલીએ તેને તેમ કરતાં અટકાવ્યો। સાવચેતી, તો માનવ શરીર સિવાયના કોઈ પણ પદાર્થોના તાપમાન માપવા માટે ક્લિનિક થર્મોમીટરનો ઉપયોગ કરવો નહીં। ક્લિનિક થર્મોમીટરને તડકામાં કે અગ્નિની નજીક રાખશો નહીં, તેની તૂટી જવાની સંભાવના છે। ફક્ત ને ફક્ત ક્લિનિક થર્મોમીટરનો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે। હવે ક્લિનિક થર્મોમીટરના વાંચન વખતે રખાતી સાવચેતી, તો થર્મોમીટરને વપરાશ પહેલાં અને પછી યોગ્ય જંતુનાશક એટલે કે એન્ટીસેપ્ટિક દ્રાવણથી ધોવું જરૂરી છે। વપરાશ પહેલાં પારાનું સ્તર 35 નીચે છે કે નહીં તે જુઓ। તમારી દ્રષ્ટિ એટલે કે આંખના સમાંતરે પારાનું લેવલ રાખીને જુઓ, આપણે જોયું હતું અગાઉ પુસ્તકની ચિત્રમાં। થર્મોમીટરને કાળજીપૂર્વક રાખો, જો તે કોઈ કઠણ પદાર્થ સાથે અથડાશે તો તૂટી શકે છે। થર્મોમીટરને જ્યારે આંક નોંધતા હોવ ત્યારે બલ્બથી ન પકડો, તેને બલ્બથી પકડવાનો જરૂર નથી। હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર જોઈશું।